હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે હું તમને આ વિડીયો થ્રુ સમજાવીશ ટપલ એક્ઝામ્પલ, જેમાં એનો ટાસ્ક છે એક્સેસિંગ ટપલ આઇટમ્સ યુઝિંગ ઇન્ડેક્સ રેન્જ. ઇન્ડેક્સ રેન્જ મીન્સ કે આ ઇન્ડેક્સ પરથી ઇન્ડેક્સ અહીંયાથી સ્ટાર્ટ થાય છે અને ઇન્ડેક્સ અહીંયા પર ખતમ થાય છે. મતલબ કે ઇન્ડેક્સ 3 to 5 સુધી કેટલી ટપલ્સ આઇટમ્સ છે તેમને પ્રિન્ટ કરીને બતાવો. મારે કોઈ આવો ટાસ્ક પરફોર્મ કરવો છે. સો એની માટે મેં અહીંયા સૌથી પહેલાં માય ટપલ લીધું છે. જૂના પ્રોગ્રામમાં હતું તેનું તે જ મેં અહીંયા કોપી પેસ્ટ કરી લીધું છે, જેથી મારી વિડીયોની લેન્થ નાની બને. હવે હું પ્રિન્ટ કરાવડાવીશ કે મારા ટપ્પલની અંદર ટોટલ કેટલી આઇટમ્સ છે. અને હવે મારે ઇન્ડેક્સ રેન્જ જોઈએ છે, મતલબ કે અહીંયાથી સ્ટાર્ટ થવું જોઈએ એન્ડ અહીંયા પર તે કમ્પ્લીટ થવું જોઈએ. તો હું અહીંયા ઇન્ડેક્સની રેન્જ સૌથી પહેલાં તો પ્રિન્ટ કરાવડાવીશ કે આઇટમ ઇન રેન્જ, ધેન આફ્ટર હું અહીંયા ઇન્ડેક્સ લખીશ. સો ઇન્ડેક્સ હું અહીંયા આપું છું 2 to 6, એટલે મને આઉટપુટમાં મળશે જાવા, પાયથન, HTML. બસ આટલી જ આઇટમ્સ મને એઝ એન આઉટપુટ જોવા મળશે જ્યારે હું આ ટપલને પ્રિન્ટ કરાવડાવીશ. એન્ડ CSS પણ ઇન્ક્લુડ થશે, તે હું કહેવાનું ભૂલી ગઈ હતી. સોરી ફોર માય મિસ્ટેક.